આજના વિડીયોમાં બધાય સિમ કાર્ડના નંબર તમે ચેક કરી શકશો। એક જ કોડ તમારે નાખવાનો છે। એક કોડ તમે તમારા મોબાઈલની અંદર નાખશો એટલે એ કોડથી તમે તમારા મોબાઈલના જેટલા નંબર છે જે કંપનીના તમારી પાસે સિમ કાર્ડ હોય, વોડાફોન, જીઓ, BSNL, એરટેલ, ગમે એ તમારી પાસે સિમ કાર્ડ હોય એ સિમ કાર્ડના તમે કોડ જાણી શકો છો। બધાય સિમ કાર્ડનો અલગ અલગ કોડ હોય છે। વિડીયો તમે કમ્પ્લીટ પૂરેપૂરો જોઈ લેજો। વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનમાં ક્લિક કરી દો। તો ચાલો હવે આપણે બધાય સિમ કાર્ડના કયા કયા કોડ છે એ જાણી લઈએ। પહેલાં આપણે સિલેક્ટ કરી લઈએ વોડાફોન। વોડાફોન છે એ વીઆઈ આઈડી અત્યારે વીઆઈ કાર્ડ થઈ ગયું છે। પહેલાં વોડાફોન ને આઈડિયા બે નોખું તો અત્યારે એ વોડાફોન થઈ ગયું છે વીઆઈ। વીઆઈમાં જો કયો કોડ તમારે નાખવાથી કયો તમારો નંબર છે એ તમારે ચેક કરવામાંથી એક કોડ તમને જોવા મળી જશે। સ્ટાર 199 તમે નાખશો એટલે તમારા મોબાઈલમાં આ રીતનો મેસેજ આવશે, એમાં તમને ઉપર તમને નંબર જોવા મળી જશે। તો આ રીતે તમે વોડાફોનનો જાણી શકો છો। અને જો તમારી પાસે અત્યારે જીઓનું કાર્ડ હોય તો જીઓનો તમારે કોડ જાણવો હોય, એને કંઈ કોડ નથી આવતો જીઓ નંબરનો। જીઓનો એક નંબર આવે છે, એ નંબર ઉપર તમારે કોલ કરવાનો હોય, ફ્રીમાં જ એ કોલ કરવાનો નંબર આવે છે, એ ફ્રીમાં જ તમે એમાં કોલ કરી શકો છો। તમારી પાસે રિચાર્જ હોય કે ન હોય, એ કયો નંબર છે? એ નંબર છે 1299। 1299 ઉપર જો તમે કોલ કરશો એટલે તમારા મોબાઈલ કોલ ઓટોમેટિક કપાઈ જશે। તમારે કોલ કાપવાનો નથી પણ ઓટોમેટિક કોલ કપાઈ જશે અને તમારા મોબાઈલમાં ઓટોમેટિક તમને મેસેજ જોવા મળી જશે। એ મેસેજમાં તમારો કયો નંબર છે એ તમને જોવા મળી જશે। તો હવે આપણે જે સિમ કાર્ડ લેવાના છે એ સિમ કાર્ડ છે એરટેલનું। જેની પાસે એરટેલનું સિમ કાર્ડ હોય, એરટેલના સિમ કાર્ડની અંદર બે કોડ આવે છે। કયા કયા કોડ આવે છે? પહેલો કોડ આવે છે સ્ટાર 282#। એ કોડ તમે જો નાખશો એટલે તમારો કયો નંબર છે એ તમને ખબર પડી જશે। અને બીજો કોડ છે સ્ટાર 121#। એ કોડ તમે નાખી દો એટલે તમારો કયો નંબર છે એ તમને ખબર પડી જશે। હવે આપણે જે સિમ કાર્ડ લેવાના છે એ સિમ કાર્ડ છે BSNLનું। BSNLનું જેની પાસે સિમ કાર્ડ હોય એને નંબર જાણવો હોય તો એનાય બે કોડ તમને જોવા મળે છે। આ જે બે કોડ છે એ તમે જો એક કોડ તમારા મોબાઈલની અંદર ઉપયોગ ન થાય તો તમે બીજો કોડ ઉપયોગ કરી શકો છો। તો BSNLનો કોડ છે સ્ટાર 222#। એ કોડ તમે નાખી દો એટલે તમારો નંબર જોવા મળી જશે। અને બીજો કોડ એ છે સ્ટાર 785#। એ કોડ તમે જો નાખશો તો તમારો BSNLનો કયો નંબર છે એ તમને જોવા મળી જશે। તો આ રીતે જેટલા આપણી પાસે સિમ કાર્ડ છે એ બધા સિમ કાર્ડના અલગ અલગ કોડ હોય છે। તો આ વિડીયો તમને થોડોક પણ ગમ્યો હોય, આ રીતના જ વિડીયો ચેનલની અંદર જોવા મળી જશે। તો વિડીયોને હજી લાઇક ન કરી વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનમાં ક્લિક કરી દો, જેથી મારો નવો વિડીયો આવશે પહેલાં તમને મળે। વિડીયો જોવા માટે થેન્ક યુ।